हेलो फ्रेंड्स, आज આપણે એક એવો પ્રોટીન પાવડર બનાવીશું જે બાળકોને 7 દિવસ સુધી આપવામાં આવે તો બાળકોની રોગપ્રતિકારક શક્તિ 100% વધી અને તેના શરીરમાં સ્ફૂર્તિ અને તાકાત આવે છે અને સાથે જ એના હાડકાં મજબૂત બને છે અને યાદશક્તિ પણ વધે છે। તો ચાલો આપણે બજારના મોંઘા અને કેમિકલવાળા પાવડરનો ત્યાગ કરી અને ઘરે સસ્તો અને ચોખ્ખો પ્રોટીન પાવડર બનાવી બાળકોના શારીરિક તેમજ માનસિક વિકાસમાં વધારો કરીએ। સૌપ્રથમ આ હેલ્ધી પાવડર બનાવવા માટે આપણે એક સ્ટીલનું વાસણ લેવાનું છે અને એમાં જ બધી વસ્તુને રોસ્ટ કરવાની છે। તો સૌપ્રથમ હું અહીં અડધો કપ જેટલા મખાના એડ કરું છું। મખાનાને સ્લો ગેસની ફ્લેમ પર આ રીતે ચલાવતા જઈ અને થોડા રોસ્ટ કરી લેવાના છે। આ મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, પ્રોટીન હોય છે અને સાથે મેગ્નેશિયમ પણ હોય છે, જેથી હાડકાં અને કિડની મજબૂત બને છે। 3 વર્ષથી નાના બાળકોને રોજ 1 ચમચી જેટલો પાવડર દૂધમાં નાખી અને પીવડાવવાથી એના હાડકાનો વિકાસ સારો થાય છે। આ મખાના તમને કોઈપણ કરિયાણાની દુકાનેથી આસાનીથી મળી જશે। મખાનાનો આપણે કલર ચેન્જ નથી કરવાનો, માત્ર હલકા ગુલાબી થાય ત્યાં સુધી જ એને સ્લો ફ્લેમ પર રોસ્ટ કરવાના છે। તો એ સારી રીતે રોસ્ટ થઈ અને ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણે એને અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે એ જ કડાઈમાં આપણે 1/4 કપ જેટલી બદામ એડ કરીશું। નંગમાં જોઈએ તો લગભગ 15 થી 20 નંગ જેટલી બદામ છે। હવે બદામને પણ એ રીતે રોસ્ટ કરી લઈશું। તમને બધાને ખબર જ હશે કે યાદશક્તિ વધારવા માટે બદામ એ ખૂબ જ ઉપયોગી હોય છે। નાના બાળકોને ખાસ બદામ ખવડાવવામાં આવે છે એટલે એના મગજનો વિકાસ સારો થાય। બદામની અંદર ઓમેગા 3, ઓમેગા 6 ફાઇબર અને ઝીંક હોય છે જે આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે। તો આ રીતે ચલાવતા જઈ અને બદામને 1 મિનિટ માટે લગભગ રોસ્ટ કરી લઈશું। બદામ રોસ્ટ થઈ જાય ત્યારબાદ એ જ કડાઈમાં આપણે 1/4 કપ એટલે કે 12 થી 15 નંગ જેટલી કાજુ એડ કરીશું અને કાજુને પણ ચલાવતા જઈ અને બદામની સાથે રોસ્ટ કરી લઈશું। કાજુની અંદર વિટામિન ઈની માત્રા વધારે હોય છે, સાથે સાથે જ તેમાં વિટામિન એ પણ હોય છે। વિટામિન ઈ છે એ આપણી સ્કિનને ગ્લો કરવા માટે ખૂબ જ જરૂરી તત્વ છે। કાજુની અંદર ઝીંકનું પ્રમાણ વધારે હોવાથી તે બચ્ચોની ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરવાનું કામ કરશે, પરિણામે એમાં નવી શક્તિનો સંચાર થશે। હવે કાજુ બદામ રોસ્ટ થઈ ગયા છે તો એને પણ એ જ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે અહીં 1/4 કપ જેટલા આપણે સફેદ તલને રોસ્ટ કરવાના છે। સફેદ તલ છે એ બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે। એમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોવાથી શરીરમાં ગરમાટો પણ આપશે અને પરિણામે લોહીને ગરમ પણ રાખશે અને સાથે શરીરના હાડકાના બંધારણમાં ખૂબ જ જરૂરી છે। તમે અહીં સફેદ તલની સાથે થોડા કાળા તલ પણ એડ કરી અને પાવડર બનાવી શકો છો, પણ મેં અહીં અત્યારે માત્ર સફેદ તલ એડ કર્યા છે। તલ આપણા ચટકી જાય એનો અવાજ આવે ચટકવાનો ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરશું અને ત્યારબાદ ફરીથી એને પેલા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે કડાઈમાં આપણે 1/4 કપ જેટલા મગફળીના બી એડ કરીશું। મગફળીને ગરીબોની બદામ કહેવામાં આવે છે। જેટલું પ્રોટીન આપણને દૂધમાંથી મળે છે એટલું જ પ્રોટીન મગફળી ખાવાથી મળી રહે છે। મગફળીમાં એમિનો એસિડની માત્રા પણ ઘણી હોય છે જે આપણા શરીર માટે ખૂબ જ લાભદાયી છે। તેથી જ બાળકોને રોજ નાનપણથી જ મગફળી ખાવાની આદત પાડી દેવી જોઈએ, જે બાળકોના વિકાસમાં ખૂબ જ જરૂરી છે। અહીં આપણે સિંગને ફોતરા ઉતરે ત્યાં સુધી રોસ્ટ કરવાની જરૂર નથી, માત્ર એમાં રહેલી ભીનાશ કે મોઇસ્ચરનું પ્રમાણ જતું રહે ત્યાં સુધી રોસ્ટ કરી અને એને પણ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। આપણે આ સિંગના ફોતરા દૂર નથી કરવાના। હવે એ જ કડાઈમાં આપણે 1/4 કપ જેટલા ઓટ્સ એડ કરીશું। મેં અહીં પ્લેન કોઈપણ ફ્લેવર વગરના ઓટ્સ લીધા છે। ઓટ્સમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે જે નાના બાળકોની પાચન શક્તિને વધારે છે। જો બાળકો ઓટ્સની બીજી રેસીપી ન ખાતા હોય તો આ રીતે તમે પાવડર બનાવી અને દૂધ સાથે આપશો તો તે ખાઈ લેશે। અહીં થોડી ફ્લેવર માટે આપણે એલચીના દાણા એડ કરીશું, જે એડ કરવા ટોટલી ઓપ્શનલ છે। તો આ બધી જ વસ્તુને લગભગ તમારે 1 થી 2 મિનિટ માટે જ રોસ્ટ કરવાની છે, વધારે ટાઈમ રોસ્ટ નથી કરવાની અને કોઈપણ પ્રકારનું ઘી કે તેલ ઉમેર્યા વગર રોસ્ટ કરવાનું છે। હવે આપણે આ બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લઈશું અને થોડી એવી ઠંડી થવા દઈશું, મતલબ કે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડુ થવા દઈશું।
થોડુંક એવું ઠંડુ થાય ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું। સાથે જ એમાં આપણે 1/4 કપ જેટલી સાકર એડ કરીશું। અહીં મેં લાલ સાકર લીધી છે, તમે કોઈ પણ સાકરનો ઉપયોગ કરી શકો છો, જે એડ કરવાથી બાળકોને દૂધનો ટેસ્ટ સારો લાગશે। હવે મિક્સર જારમાં આ બધી જ વસ્તુનો આપણે પાવડર બનાવી લેવાનો છે। આ પાવડર તમારા 2 વર્ષથી ઉપરના બાળકને રોજ દૂધમાં નાખી અને આપી શકો છો। જો તમારું બાળક 4 વર્ષથી નાની ઉંમરનું છે તો તમારે એકવાર આ પાવડરને ગળણીની મદદથી ગાળી અને ત્યારબાદ એને દૂધમાં નાખી અને આપી શકો છો। તો હવે આ પ્રોટીન પાવડરનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો એ જોઈ લઈએ। તો એના માટે એક કઢાઈમાં મેં અહીં 1 કપ જેટલા ગાયનું દૂધ લીધું છે। બાળકને હંમેશા ગાયનું દૂધ જ પીવા માટે આપવું। હવે આ દૂધમાં આપણે એક બોઇલ આવવા દઈશું। રોજ સવારે 1 ગ્લાસ જેટલું દૂધમાં 2 ચમચી જેટલો પાવડર એડ કરી અને તમારા બાળકને આપશો તો તમારે બીજી કાંઈ પણ વસ્તુ ખવડાવવાની જરૂર નહીં પડે। સાથે જ તમે આ દૂધમાં ખજૂરની 2 થી 3 જેટલી પેચીને પલાળી રાખી અને ત્યારબાદ ગરમ કરી અને બ્લેન્ડર ફેરવી આપી શકો છો। અહીં એકવાર દૂધમાં બોઇલ આવી જાય ત્યારબાદ જો તમારા બાળકને મખાના પસંદ હોય તો 5 થી 6 જેટલા મખાના એડ કરી અને 1 મોટી ચમચી જેટલો પાવડર એડ કરી અને 2 મિનિટ માટે હવે એને ઉકળવા દઈશું। ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે અથવા તો થોડું હલકું ગરમ હોય ત્યારે બાળકને તમે આપી શકો છો। એરટાઇટ કન્ટેનરમાં આ પાવડર ભરી અને ફ્રીજમાં તમે 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, તમને મારા પ્રોટીન પાવડરની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।